નમસ્કાર મિત્રો, થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. આ વિડીયોમાં હું તમારા સાથે વાત કરવાનો છું કે વિદ્યાર્થીઓ કેવી રીતે પરીક્ષાના ડરને દૂર કરીને રોક સોલિડ કોન્ફિડન્સ ડેવલપ કરી શકે છે. આ વિડીયોમાં હું તમારા સાથે માઇન્ડની એક ખૂબ જ મહત્વપૂર્ણ ટેકનિક શેર કરવાનો છું, જેનાથી તમે આત્મવિશ્વાસથી ભરપૂર બની શકશો અને પરીક્ષામાં જઈને ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપી શકશો. સો સ્ટાર્ટ કરીએ આપણે. એ પહેલાં હું તમને કહેવા માંગીશ કે જો હજુ સુધી તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલને પણ પ્રેસ કરો. સો લેટ્સ સ્ટાર્ટ. જુઓ, સમજી લો કે આ હું અને તમે છે અને આપણે લાઈફમાં ઘણી બધી ઘટનાઓ રિસીવ કરતા હોઈએ છીએ, ઇવેન્ટ્સ જેને કહેવાય છે, અને આ ઇવેન્ટ્સને આપણે આપણી 5 સેન્સીસ થ્રુ રિસીવ કરતા હોઈએ છીએ. 5 સેન્સીસમાં નંબર 1 સેન્સ છે એક વિઝ્યુઅલ સેન્સ છે, જે આપણી આંખોથી આપણે જોઈએ છીએ. બીજી આપણી એક ઓડિયો સેન્સ છે, જેનાથી આપણે સાંભળીએ છીએ, એટલે કે આપણા કાનથી સાંભળીએ છીએ. બીજી એક આપણી ફિલિંગની સેન્સ છે, એટલે જેને સ્કિન કહેવાય છે, અને સ્કિનથી આપણને ખબર પડે છે કે ઠંડુ છે, ગરમ છે, આ બોર્ડને હું પકડીશ તો મને ખબર પડશે, રાઈટ? તો સ્કિન એ આપણી સેન્સ છે અને એને કાઇનેસ્થેટિક સેન્સ પણ કહેવામાં આવે છે. ચોથી એક સેન્સ છે આપણી, જે ટેસ્ટની સેન્સ છે, ટેસ્ટ, જેને ગસ્ટેટરી સેન્સ પણ કહેવામાં આવે છે, અને એ આપણી જીભ છે. અને પાંચમી જે સેન્સ છે આપણી, એ છે આપણી સ્મેલની સેન્સ. આપણને સ્મેલ ખબર પડે છે, રાઈટ? તો 5 સેન્સીસ છે આપણા પાસે, અને 5 સેન્સીસથી જે પણ આપણે રિસીવ કરીએ છીએ એ સીધું આપણા માઇન્ડમાં જવું જોઈએ, બરાબર છે? પરંતુ એવું થતું નથી, કારણ કે આપણા માઇન્ડમાં એક ડીડીજી ચેનલ લાગેલી હોય છે. અને ડીડીજી ચેનલ એટલે શું છે એ પણ તમને સમજાવી દઉં છું. નંબર 1, ડિલીટ. આપણું માઇન્ડ ઘણી બધી વસ્તુને ડિલીટ કરે છે. જેમ કે આપણે રોડ પર ઊભા રહીએ તો ઘણા બધા વાહનો ત્યાંથી પાસ થાય છે, કાર, બાઇક જાય છે, પણ શું બધી વસ્તુ આપણા માઇન્ડમાં સ્ટોર થઈ જાય છે? નહીં. ઘણી બધી વસ્તુઓને આપણે ડિલીટ કરી દઈએ છીએ અને માત્ર થોડી ઘણી 4-5 વસ્તુને આપણે સ્ટોર કરી શકીએ છીએ માઇન્ડમાં, એટલે આપણે ડિલીટ પણ કરીએ છીએ. બીજું ડિસ્ટોર્શન, એટલે કે ડિસ્ટોર્શનની ટેકનિક માઇન્ડ પ્રક્રિયા કરીને અંદરથી પસાર થતી હોય છે ઘણી બધી વાતો. એટલે કે હું સમજો કે તમને કહીશ કે પિઝા, હું માત્ર પિઝા બોલી રહ્યો છું, હું પિઝા તમને બોલી રહ્યો છું, એટલે કે સાઉન્ડ જઈ રહ્યો છે તમારા કાનમાં, પણ તમારા માઇન્ડમાં એનું ચિત્ર પણ આવી ગયું, વિઝ્યુઅલ પણ થઈ ગયું, અને ફિલિંગ પણ, તમને ઈચ્છા પણ થઈ ગઈ પિઝા ખાવાની, બરાબર? તો બીજી સેન્સો પણ એક્ટિવ થઈ ગઈ અને તમે ડિસ્ટોર્શન કરી લીધું, એટલે કે તમે ડિસ્ટોર્ટ કરી લીધું, સાઉન્ડના બદલે ફિલિંગ અને વિઝ્યુઅલ પણ. અને બીજી એક પ્રક્રિયા છે જનરલાઇઝ. આપણે ઘણી બધી વસ્તુઓને જનરલાઇઝ કરીએ છીએ. જેમ કે હું કોઈ જગ્યાએ ગયો અને સમજો કે એક વખતમાં મારું પર્સ ચોરાઈ ગયું, અને એવી જ ઘટના મારા સાથે 2-3 વખત થઈ ગઈ, તો હું કહીશ કે અહીંયા ઘણા બધા લોકો ચોર હોય છે અને પર્સ ચોરાઈ જાય છે, અને મારા માઇન્ડમાં એક બિલીફ બની ગઈ કે અહીંયા તો આવું જ થાય છે, તો મેં પોતે જનરલાઇઝ કરી લીધું છે એને, બરાબર છે? તો હવે ડિલીટ, ડિસ્ટોર્ટ અને જનરલાઇઝ કર્યા બાદ મારા માઇન્ડમાં જે વસ્તુ જશે એ હશે ઇવેન્ટ 2. આપણે એને ઇવેન્ટ 2 કહીશું, કારણ કે ઇવેન્ટ 1 જે હતી, જેવી હતી તેવી આપણા માઇન્ડમાં નથી રહી હવે, કારણ કે આપણે એને ડિલીટ, ડિસ્ટોર્ટ અને જનરલાઇઝ આપણે જાતે કરી લીધી છે. એટલે એ આપણો એક સબ્જેક્ટિવ એક્સપિરિયન્સ થયો, આપણો વ્યક્તિગત એક્સપિરિયન્સ આ થઈ ગયો, અને આ એક હતો ઓબ્જેક્ટિવ એક્સપિરિયન્સ, જે બધાના માટે સેમ હતો, રાઈટ? તો આ ઇવેન્ટ 2 જે બન્યો એ આપણા માઇન્ડમાં એક મેમરી બનાવશે, એટલે કે આપણા માઇન્ડમાં જે સ્ટોર થશે એ મેમરી, અને આને જ સબકોન્શિયસના ઇમ્પ્રિન્ટ્સ પણ કહેવામાં આવે છે, સબકોન્શિયસ ઇમ્પ્રિન્ટ્સ. અને આ ઇવેન્ટ 2 જે હવે બની છે એ ટોટલ ડિફરન્ટ છે, અને ઇવેન્ટ 2 હવે આપણું સ્ટેટ બનાવશે. એટલે કે સ્ટેટ એટલે આપણી માનસિક દશા, એ સમય પર આપણી માનસિક દશા. હવે આ ઇવેન્ટ 2 આપણે જ્યારે પણ યાદ કરીશું એ આપણા માઇન્ડમાં જે મેમરી થઈ છે, બની છે, એના લીધે એક સ્ટેટ બનશે, માનસિક દશા બનશે તે સમય પર, અને એ સ્ટેટ પોઝિટિવ હોઈ શકે અથવા નેગેટિવ હોઈ શકે, બરાબર છે? હવે સમજો કે આ સ્ટેટ આપણું પોઝિટિવ હશે તો આપણે ક્રિએટિવ બનીશું, કોન્ફિડન્ટ બનીશું, આપણે કોન્સન્ટ્રેટ કરી શકીશું,
કોન્સન્ટ્રેટ, આપણે વિનરની ફિલિંગ કરી શકીશું. બરાબર છે. સો આ બધા પોઝિટિવ સ્ટેટ છે, એટલે આને રિસોર્સફુલ સ્ટેટ કહેવામાં આવે છે. રિસોર્સફુલ સ્ટેટ. અને રિસોર્સફુલ સ્ટેટ કેમ કહેવામાં આવે છે? કારણ કે પોઝિટિવ સ્ટેટમાં આપણી બધી શક્તિઓનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, અને એ સમયે તમારા પાસે જે પણ સ્કિલ છે, ટેલેન્ટ છે, એનો તમે ઉપયોગ કરી લેશો. કારણ કે આ સ્ટેટ તમને આગળ વધારનારું સ્ટેટ છે, પોઝિટિવ સ્ટેટ છે. અને જો એ સમયે તમારી માનસિક દશા નેગેટિવ બની, એટલે કે નેગેટિવ સ્ટેટમાં તમે ગયા, તો સમજો કે એનાથી ટોટલી ઉલટું થઈ જશે. અને એમાં શું થશે? ક્રિએટિવના બદલે તમે શું કરશો? કન્ફ્યુઝ રહેશો, કન્ફ્યુઝના સ્ટેટમાં રહેશો. કોન્ફિડન્ટના બદલે તમે ફિયરફુલ રહેશો. કોન્સન્ટ્રેટના બદલે તમે ફ્રસ્ટ્રેટ થશો. તમે ડિપ્રેશનમાં જશો. તમે વિનરના બદલે વિક્ટિમ ફીલ કરશો. બરાબર છે. તો આ ટોટલ નેગેટિવ સ્ટેટ છે, એટલે એને અનરિસોર્સફુલ સ્ટેટ પણ કહેવામાં આવ્યું છે. અનરિસોર્સફુલ સ્ટેટ અને રિસોર્સફુલ સ્ટેટને એવી રીતે સમજો કે તમારા પાસે 1 કરોડ રૂપિયા પડેલા છે અને એ લોકરની ચાવી ખોવાઈ ગઈ છે. હવે તમને જરૂર છે અત્યારે પૈસાની, પણ તમે પૈસા કાઢી શકતા નથી. એટલે કે તમારી પાસે પૈસા છે, પણ તમે એનો ઉપયોગ પણ નથી કરી શકતા. એટલે એને અનરિસોર્સફુલ સ્ટેટ કહેવામાં આવે છે. સ્ટુડન્ટ એટલે કે વિદ્યાર્થીઓ પાસે બધી શક્તિઓ છે, બધો પાવર છે, એમને બધી સ્કિલ ખબર છે, એમને બધું વાંચેલું છે, પણ જો તેઓનું સ્ટેટ એ સમયે નેગેટિવ હશે, અનરિસોર્સફુલ સ્ટેટ હશે, તો તેમને બધી શક્તિઓ હોવા છતાં તે એને યાદ નહીં આવે, કારણ કે તે સમયે તે અનરિસોર્સફુલ સ્ટેટમાં છે. તો સમજો અહીંયા કે સ્ટેટ કેટલું મહત્વનું છે. હવે સ્ટેટ પોઝિટિવ હશે કે નેગેટિવ, તમે એક્શન તો લેવાના જ છો, એટલે કે તમે બિહેવ જરૂર કરશો અને એનાથી જ તમને રિઝલ્ટ પણ મળશે. હવે તમને જે પણ રિઝલ્ટ મળ્યું છે તેનાથી કદાચ તમે ખુશ થાઓ અને ના પણ ખુશ થાઓ. એટલે કે એ સમયે તમારું સ્ટેટ જો પોઝિટિવ હશે તો તમે પોઝિટિવ એક્શન લેશો અને પોઝિટિવ રિઝલ્ટ મળશે. એ સમયે જો તમે નેગેટિવ સ્ટેટમાં ગયા, એટલે કે તમારું સ્ટેટ નેગેટિવ હશે, તો તમે નેગેટિવ એક્શન લેશો અને તમને રિઝલ્ટ પણ નેગેટિવ મળશે. એટલે જ ઘણા બધા વિદ્યાર્થીઓને જેટલી મહેનત તેઓ કરે છે એવું સારું રિઝલ્ટ મળી શકતું નથી. એનું કારણ આ એમનું સ્ટેટ હોય છે, કારણ કે સ્ટેટના ઉપર એમનું કોઈ કંટ્રોલ હોતું નથી. તો આ વિષયમાં હું તમને શીખવાડવાનો છું કે તમે પોતાના સ્ટેટને પોઝિટિવ કેવી રીતે રાખી શકો, તમે રિસોર્સફુલ સ્ટેટમાં કેવી રીતે રહી શકો, એ હું તમને શીખવાડવા જઈ રહ્યો છું. અને આ ખૂબ જ મહત્વની ટેકનિક જે હું તમને શીખવાડવાનો છું. તમે જ્યારે પણ પરીક્ષામાં બેસો, તમે કોઈ પણ સમયે નેગેટિવ ઝોનમાં હો, તો પણ આ જે હું ટેકનિક તમને શીખવાડવા જઈ રહ્યો છું, તમે એનો ઉપયોગ કરશો તો માત્ર 1 મિનિટમાં તમે તમારા સ્ટેટને ચેન્જ કરી શકશો, તમે પોઝિટિવ સ્ટેટમાં ફરી શકશો. અને એકવાર તમે પોઝિટિવ સ્ટેટમાં આવી ગયા, ત્યાર પછી તમે જે પણ કરશો એ બેસ્ટ હશે, કારણ કે એ સ્ટેટ જે છે એ તમારું ગ્રોથવાળું સ્ટેટ છે, રિસોર્સફુલ સ્ટેટ છે. બરાબર છે. તો ચાલો હું તમને શીખવાડી દઉં કે તમારે શું કરવાનું છે, અને એ 4 વસ્તુ જો તમે કરશો તો માત્ર 1 મિનિટના અંદર તમે રિસોર્સફુલ સ્ટેટમાં આવી જશો. તો મને લાગે છે કે તમે શીખવા માટે તૈયાર છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ચાલો હું તમને શીખવાડી દઉં. આ 4 વસ્તુ તમારે કરવાની છે. માત્ર તમે જ્યારે પણ પરીક્ષામાં બેઠા હો, તમને જ્યારે પણ ઇન્ટરવ્યૂ આપવા જાઓ, તમે સ્ટેજ પર બોલવા માટે જાઓ, ત્યારે આ 4 વસ્તુનો ઉપયોગ કરી લેજો. ઓકે. અને આને કહેવામાં આવે છે એઝ ઇફ ફોર્મ્યુલા. એઝ ઇફ ફોર્મ્યુલા. એઝ ઇફનો મતલબ થાય છે કે માનો, માની લો કે તમે કોન્ફિડન્ટ છો, તમને કોન્ફિડન્ટના સ્ટેટની જરૂર છે. અત્યારે તમે ડરેલા ભલે હો, એટલે કે તમે નેગેટિવ સ્ટેટમાં ભલે હો, તમે કન્ફ્યુઝડ ભલે હો, તમે ફિયરમાં હો, તમે ફ્રસ્ટ્રેટ હો, ડિપ્રેશનના સ્ટેટમાં હો, પણ તમે માની લો અત્યારે કે તમે કોન્ફિડન્ટના સ્ટેટમાં છો. માનો એઝ ઇફ. તો તમે સૌથી પહેલાં એક વસ્તુ કરશો. સૌથી પહેલાં તમારું પોસ્ચર, એટલે કે તમારી સ્પાઇન અને તમારું શોલ્ડર તમે સીધું કરી નાખશો. એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ. વોટ્સ યોર શોલ્ડર એન્ડ સ્પાઇન? વોટ્સ યોર પોસ્ચર? તમે કહેશો કે એકદમ સ્ટ્રોંગ, કારણ કે કોન્ફિડન્સના સ્ટેટમાં તમે સીધા ઊભા રહેશો, સીધા બેસશો અને તમારી સ્પાઇન પણ સીધી હશે. બરાબર. નંબર 2, એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ. વોટ્સ યોર બ્રેથ? એટલે કે તમારી શ્વાસની પ્રક્રિયા કેવી ચાલશે? લાંબી. તમે ગભરાયેલા હશો ત્યારે તમારા શ્વાસ ફાસ્ટ ચાલતા હોય છે, પરંતુ જ્યારે તમે કોન્ફિડન્ટ હો છો
ત્યારે તમારો શ્વાસ લોંગ હોય છે, લાંબા હોય છે, બરાબર ને? તો એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ વોટ્સ યોર બ્રેથ, તો તમે એ લાંબા લેશો. નંબર 3, જો એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ વોટ્સ યોર ફેશિયલ એક્સપ્રેશન્સ. ફેશિયલ એક્સપ્રેશન, તમારા ચહેરાના હાવભાવ બદલી નાખો તરત જ. જો તમે કોન્ફિડન્ટ હો તો તમારા ચહેરાના હાવભાવ કેવા હશે? તમે કહેશો એકદમ મસ્ત. યસ, ચહેરા પર સ્માઇલ હશે, કોન્ફિડન્સના ભાવો હશે, તો એ ચહેરા પર લાવો, અત્યારે લાવો, રાઈટ? અને નંબર 4, એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ વોટ્સ યોર ઇનર વોઇસ. ઇનર વોઇસ શું હશે? યસ, આઈ એમ વેરી કોન્ફિડન્ટ, આઈ કેન ડુ ધીસ, I feel great about myself. I can do this. It is very easy for me. બસ આવા જ કોન્ફિડન્સવાળા ઇનર ડાયલોગ હશે. તો કરો માત્ર 4 વસ્તુ તમે અત્યારે, અને તમે ફીલ કરો. જો તમે મારા સાથે અત્યારે કરવા માંગતા હો તો તમે કરો અત્યારે જ. એઝ ઇફ યુ આર કોન્ફિડન્ટ વોટ્સ યોર પોસ્ચર. સૌથી પહેલાં પોસ્ચર પોતાનું વ્યવસ્થિત બનાવી દો. નંબર 2, શ્વાસ લો લાંબા. નંબર 3, ફેશિયલ એક્સપ્રેશન્સને અત્યારે જ બદલી નાખો. નંબર 4, ઇનર ડાયલોગ બોલો. યસ, આઈ એમ વેરી કોન્ફિડન્ટ, આઈ ફીલ ગ્રેટ અબાઉટ માય સેલ્ફ, ઇટ ઇઝ વેરી ઇઝી ફોર મી. અને તમે પરીક્ષામાં બેઠા હો અને તમને ડર લાગે, તમારા હાથમાં ક્વેશ્ચન પેપર આવે, તો પોતાનું પોસ્ચર તરત જ સુધારો અને બોલો ડાયલોગ, ઇનર ડાયલોગ, બ્રેથ પર કામ કરો, ફેશિયલ એક્સપ્રેશન ચેન્જ કરી દો, અને જુઓ કે તમે આટલું માત્ર કરશો, તમે પોઝિટિવ સ્ટેટમાં આવશો, અને તમે જેટલું વાંચેલું છે એ તમને યાદ પણ આવવા લાગશે. બરાબર છે મિત્રો? તો આ બહુ જ મહત્વની ટેકનિક છે અને તમે આનો ઉપયોગ કરજો. અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એક મારા કોર્સની લિંક પણ મૂકેલી છે. જો તમારે વધારે આના પર શીખવું હોય તો તમે કોર્સ પણ તમે લઈને શીખી શકો છો. એમાં 5-6 વિડીયો છે જે બહુ જ મહત્વના છે. અને આવનારા સમયમાં હું એક તમને વિઝ્યુલાઇઝેશન્સ પણ આપવાનો છું, જેનાથી તમે પરીક્ષાના ડરને હંમેશા માટે માત કરી શકશો, કોઈ પણ ડરને માત કરી શકશો. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.